વેલકમ ટુ અવર ચેનલ ITI MCQ ગુરુ। આજે આપણે ICTSM ટ્રેડના વર્ડ એન્ડ સ્પ્રેડશીટના ટોપિકના પ્રશ્નોનો અભ્યાસ કરીશું। જો આપ આ ચેનલ પર પ્રથમવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। અહીં આપને દરેક ટ્રેડના ટોપિક વાઇઝ MCQ, એમ્પ્લોયબિલિટી સ્કિલ MCQ, એન્જિનિયરિંગ ડ્રોઈંગ MCQ તેમજ પેપર સોલ્યુશન મળશે। ક્વેશ્ચન્સ: વિચ વન ઓફ ધ ફોલોઇંગ ઇઝ પોપ્યુલર વર્ડ પ્રોસેસર? નીચેનામાંથી કયું લોકપ્રિય વર્ડ પ્રોસેસર છે? રાઇટ આન્સર ઇઝ સી, MS વર્ડ। વિચ કમાન્ડ ઇઝ યુઝ ટુ કટ સિલેક્ટેડ ટેક્સ્ટ? સિલેક્ટેડ ટેક્સ્ટ કટ કરવા માટે કયો કમાન્ડ વપરાય છે? રાઇટ આન્સર ઇઝ બી, Ctrl+X। What is the purpose of undo action in MS Word? MS Word માં undo action નો હેતુ શું છે? રાઇટ આન્સર ઇઝ ઓપ્શન એ, restore previous action, પાછલી ક્રિયા પુનઃ સ્થાપિત કરવા। Which menu has page column in MS Word? MS Word માં કયા મેનુમાં પેજ કોલમ હોય છે? રાઇટ આન્સર ઇઝ એ, પેજ લેઆઉટ। Which menu is used to insert a picture in MS Word? MS Word માં ચિત્ર દાખલ કરવા માટે કયા મેનુનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઇઝ ઓપ્શન ડી, ઇન્સર્ટ। What is the shortcut key to split a table? ટેબલને સ્પ્લિટ કરવા માટે કઈ શોર્ટકટ કી છે? રાઇટ આન્સર ઇઝ ઓપ્શન એ, Ctrl+Shift+Enter। Which command is used to open existing document? existing document ખોલવા માટે કયો આદેશ વપરાય છે? રાઇટ આન્સર ઇઝ ઓપ્શન બી, Ctrl+O। Which dialog box is open if we save Word document for first time? જો આપણે પહેલી વાર વર્ડ ડોક્યુમેન્ટ સેવ કરીએ તો કયું ડાયલોગ બોક્સ ખુલે છે? રાઇટ આન્સર ઇઝ ઓપ્શન સી, સેવ એઝ। Which feature is used to send the common letter to multiple recipients in MS Word? MS Word માં મલ્ટિપલ રિસિપેન્ટને કોમન લેટર મોકલવા માટે કઈ સુવિધાનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઇઝ ઓપ્શન સી, મેલ મર્જ। Which option may be used to print both sides of paper in print dialog? કાગળની બંને બાજુઓ છાપવા માટે કયા ઓપ્શનનો ઉપયોગ પ્રિન્ટ ડાયલોગ બોક્સમાં કરવામાં આવે છે? રાઇટ આન્સર ઓપ્શન સી, પ્રિન્ટર પ્રોપર્ટીઝ। Which is the shortcut key for bold letter? બોલ્ડ અક્ષરો માટે શોર્ટકટ કી શું છે? રાઇટ આન્સર ઓપ્શન ડી, Ctrl+B। What is called intersection of row and column in MS Excel? MS Excel માં રો અને કોલમના ઇન્ટરસેક્શનને શું કહે છે? રાઇટ આન્સર ઓપ્શન સી, સેલ। How to name two cell in column number 3 and row number 6? કોલમ નંબર 3 અને રો નંબર 6 માં સેલને નામ કેવી રીતે આપી શકાય છે? રાઇટ આન્સર ઇઝ ઓપ્શન બી, C6। Which symbol is used to execute formula in MS Excel? MS Excel માં ફોર્મ્યુલા એક્ઝિક્યુટ કરવા માટે કયા સિમ્બોલનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઓપ્શન બી, ઇઝ ઇક્વલ।
Which option is used to print only the range that selected cell in Excel? એક્સેલમાં સેલ પસંદ કરેલ શ્રેણીને છાપવા માટે કયો વિકલ્પ વપરાય છે? રાઈટ આન્સર ઓપ્શન એ સિલેક્શન. Which graph is often used to plot changes in data over time? સમયાંતરે ડેટામાં થતા ફેરફારને પ્લોટ કરવા માટે કયા ગ્રાફનો ઉપયોગ થાય છે? રાઈટ આન્સર ઓપ્શન બી લાઇન ગ્રાફ. If you want to show what percent a particular item percent of a data series we use, જો તમે બતાવવા માંગતા હો કે કોઈ ચોક્કસ આઇટમ કેટલા ટકા ડેટા શ્રેણીનું પ્રતિનિધિત્વ કરે છે તો તેના માટે શાનો ઉપયોગ કરીએ છીએ? રાઈટ આન્સર ઇઝ ઓપ્શન સી પાઈ ગ્રાફ. By default, how many sheets are available when we open Excel? જ્યારે આપણે એક્સેલ ખોલીએ છીએ ત્યારે મૂળભૂત રીતે કેટલી શીટ ઉપલબ્ધ હોય છે? રાઈટ આન્સર ઓપ્શન ડી 3. In Excel, print option is available under dash. એક્સેલમાં પ્રિન્ટ વિકલ્પ ડેશ હેઠળ ઉપલબ્ધ છે. રાઈટ આન્સર ઓપ્શન બી ઓફિસ બટન. Thank you for watching our channel ITI MCQ Guru. Please subscribe our channel, like, share and comment. Next topic is PC repair and hardware.